ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય કે સર સિલેબસ પછી શું કરવું, કેવી રીતે તૈયારી કરવી જેથી કરીને મારું રિઝલ્ટ ઓર બેટર બની શકે. અને ખાસ કરીને હું વાત કરું તો વશિષ્ઠની અંદર આના ઉપર અમે ખૂબ જ ફોકસેબલ છીએ કે આફ્ટર ધ સિલેબસ જે કંઈ ડ્યુરેશન્સ વિદ્યાર્થીઓ પાસે હોય છે અલગ અલગ એક્ઝામ્સ માટે, તો એ એક્ઝામ્સને એ લોકો સારી રીતે કેમ ક્રેક કરી શકે, સારા રિઝલ્ટ સાથે ક્રેક કરી શકે, સારા રેન્ક સાથે ક્રેક કરી શકે, એના માટે ખૂબ જ અમે એક પ્રોપર પ્લાનિંગ સાથે કામ કરતા હોઈએ છીએ. અને મારે વાત કરવા કરતા આપણી સાથે વશિષ્ઠના બે વિદ્યાર્થીઓ છે જેમને ઓલરેડી આઈઆઈટીમાં પ્રવેશ લીધો જ છે, આપ સૌને ખ્યાલ જ છે, બરાબર છે. તો હું એમની પાસેથી જાણવા માંગીશ કે ઓમ અને નિશાંત બંને પાસે જાણવા માંગીશ કે આફ્ટર સિલેબસ પછી વશિષ્ઠની અંદર આપણે શું કરતા હતા, વશિષ્ઠના ટીચર્સ છે એ તમને કેવો સપોર્ટ કરતા હતા, બરાબર છે, અને આફ્ટર સિલેબસ પછીનો રોલ શું, તમારા રિઝલ્ટ માટે જે તમારું રિઝલ્ટ અત્યારે આવી રહ્યું છે આવ્યું તો એ રિઝલ્ટ માટે આફ્ટર સિલેબસ પછીનો કેટલો રોલ છે, બરાબર છે. તમે જુઓ તો ઘણા બધા વિદ્યાર્થીઓ હોય કે જેઓ અભ્યાસ ચાલતો હોય ને ત્યારે ઓછો સ્કોર આવતો હોય, બરાબર છે, જ્યારે સિલેબસ ચાલતો હોય ત્યારે એમનો સ્કોર ઓછો આવતો હોય, એમટી ની અંદર એક્ઝામ દેતા હોય, મોક ટેસ્ટ હોય. પણ શું એવું પોસિબલ છે ખરું કે આફ્ટર સિલેબસ પછી એ સ્કોરને આપણે બહુ જ સારી રીતે વધારી શકીએ અને ખૂબ ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ, બરાબર, જેથી કરીને જે અત્યારે સ્કોર આપણો આવી રહ્યો હોય તેનાથી નાસી પાસ ન થઈએ, પરંતુ આપણે આપણી મહેનત ચાલુ રાખીએ, બરાબર છે. અને એ મહેનત ચાલુ રાખતા આપણે જ્યારે આફ્ટર સિલેબસ પછી જ્યારે સંપૂર્ણ ટાઈમ આપણને મળે તો આપણે એમાં શું કરવું જોઈએ જેથી કરીને આપણો સ્કોર વધારે સારો બેટર બને. અને વશિષ્ઠમાં આપણે શું કરતા હતા, બરાબર છે, આની વાત તમે દર્શક મિત્રોને, આપણા જે વિદ્યાર્થી મિત્રો છે એમને તમે જણાવો. બે ફેઝ હોય છે કે પહેલા તો બિફોર કમ્પ્લીટ ધ સિલેબસ અને આફ્ટર કમ્પ્લીટ ધ સિલેબસ. બિફોર કમ્પ્લીટ સિલેબસ અને આફ્ટર કમ્પ્લીટ બંને બહુ ઇમ્પોર્ટન્ટ જ હોય છે, પણ જે આફ્ટર કમ્પ્લીટ ધ સિલેબસ છે એ મોર ઇમ્પોર્ટન્ટ હોય છે. કેમ કે બિફોર પહેલા સિલેબસ પહેલા જે તમારો સિલેબસ હોય છે એમાં બેકલોગ્સ હોય છે કે આજનું સ્ટડી હોય, આજે પૂરું કરવાનું, પાછળનું જે રિવિઝન છે એ બાકી છે એ કરવાનું, પ્રેશર હોય. જ્યારે આફ્ટર સિલેબસ તમારી પર પ્રેશર, કારણ કે આજનો જે સિલેબસ ચાલો જ નથી, એટલે આજનું જે પેન્ડિંગ વર્ક જ નથી, એટલે તમારે ફક્ત રિવિઝન જ કરવાનું છે. 7-8 કલાક તમને ફક્ત રિવિઝનના જ મળે છે, એટલે તમારું જે પાછળનું જે બેકલોગ છે એ તમે આફ્ટર કમ્પ્લીટ ધ સિલેબસ કમ્પ્લીટ કરી શકો છો. અને એમાં વશિષ્ઠની ફેકલ્ટીએ ખૂબ જ સારો સપોર્ટ કર્યો છે અને એના થકી જ અમારું જે પરિણામ છે એટલું બેટર બન્યું છે. જ્યારે પહેલા સિલેબસ કમ્પ્લીટ થયા પહેલા અમારો જે સ્કોર હતો એના કરતા સિલેબસ કમ્પ્લીટ થયા પછી એ સ્કોર ખૂબ જ વધ્યો છે. ઓકે ઓમ, તમે આ વાતમાં પ્રકાશ પાડો. આફ્ટર ધ સિલેબસ પછી તમને શું અનુભવ થયો વશિષ્ઠની અંદર ફેઝ 2 ની અંદર? વશિષ્ઠની અંદર એક વાત ખૂબ જ સારી છે કે સિલેબસ કમ્પ્લીટ થઈ એના બીજા દિવસેથી પેપર પ્રેક્ટિસ શરૂ થઈ ગઈ હતી. પેપર પ્રેક્ટિસમાં ઘણો આપણને એવું હોય કે આ ટોપિક આ સબ્જેક્ટનો નથી આવડતો, તે પેપરની અંદર એ ટોપિક આવે, એ ટોપિક આપણને સમજ નથી પડતી એટલે આપણે ફેકલ્ટીઝ પાસે જઈએ. તો મારે પણ ઘણા બધા એવા ટોપિક હતા ફિઝિક્સ, મેથ્સ, કેમિસ્ટ્રી ત્રણેય સબ્જેક્ટમાં જે મને ક્લિયર નહોતા, પણ જ્યારે એ પેપર પ્રેક્ટિસ ને બધું શરૂ થયું સિલેબસ પત્યા પછી, ત્યારે સરે ને એ બધા આમ સમજાવ્યું, ત્યારે જે પહેલા સમજ પડી હતી તેના કરતાં પણ ખૂબ વધારે ડીપમાં સમજ પડી. પછી એનો સવાલ આવે એટલે તે સોલ્વ થઈ જ જાય, એમાં પછી કાંઈ ફરીથી રિવાઇઝ કરવાની પણ વધારે જરૂર ના પડે. એટલે એક વાતની ખૂબ જ ધ્યાન રાખવાની કે ઘણા લોકો એવું કરતા હોય કે સિલેબસ જ્યારે ચાલી રહ્યો હોય ત્યારે તો ખૂબ જ ધ્યાન આપીને ભણતા હોય ને રિવાઇઝ કરતા હોય ને બધું કરતા હોય, પણ એકવાર સિલેબસ પૂરો થઈ જાય પછી થોડુંક મહેનત ઘટાડી દે. તે મહેનત ઘટાડવાનો સમય નહીં, વધારવાનો સમય છે. એટલે જ્યારે સિલેબસ ચાલતો હતો ત્યારે જે એમટીઝ ને એવું બધું હતું તેમાં મારો સ્કોર 150 થી 200 ની વચ્ચે જ આવતો, 200 પ્લસ ક્યારેક જ જતો. પણ જ્યારે સિલેબસ પૂરો થયો અને પછી પેપર પ્રેક્ટિસ જ્યારે શરૂ થઈ ત્યારે મારો મેન્સનો સ્કોર લગભગ દર વખતે 200 પ્લસ જ રહેતો. એટલે પેપર પ્રેક્ટિસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે જે આફ્ટર સિલેબસ.